તમે કીધો સાહેબ અતિશોક માટે બરાબર, અતિ હર્ષમાં એમાંય થાય આવું? કોણ બનેલા કરોડપતિમાં 5 કરોડ લાગી ગયા હોય તો ના કહેવાય, સીધે સીધું ગુમાવવું પડે. અમેરિકામાં આવું થઈ ગયું. એક માણસ ખેડૂત હતો, ખેતી કરતો હતો, ને અચાનક એક લોટરી વાળો આવી ગયો, સેલ્સમેન, લઈ લેને એક લોટરી. બોલો કે ના રે ભાઈ, આપણે તો જાત મહેનત જિંદાબાદ, આવા બધામાં આપણને રસ નથી. હવે ચાલુ થઈ ગયા ને? ક્યારથી ચાલુ થવાના? થઈ ગયા? હજી પૂનમ આવી નથી એ પેલા? 15 દાડાના પજુષણ છે, મહિનાના છે. ધિક્કાર જે લક્ષ્મીને દેવી તરીકે કહેવાય, એ લક્ષ્મીને તમે આવી રીતે વેડફી નાખો. એક ખેડૂત જેવા ખેડૂતને ખબર પડે છે કે પસીનાનો પૈસો ટકે છે, પસીના વગરનો પૈસો ઘરે ટકતો જ નથી. એ ચોરાઈ નહીં જાય, બીજી રીતે જશે. ઘરની અંદર એવી બીમારી આવશે ને, તમે કમાણા હશો 25,000, લઈ જશે 1.25 લાખ. આટલા અનુભવ થયા પછી પણ હજી આપણે સુધરવા તૈયાર નથી. આ ખેડૂતને ઓલો લોટરી પકડાવવા આવ્યો એને ના પાડી કે મને નથી જોઈતી. અરે લે ને ભાઈ, હું આવ્યો છું અહીંયા સુધી, તારા માટે લાંબો થયો છું, લાવ ભાઈ, વહુ કે છે એટલે લાવ. એને લીધી, $1 આપવાનો હતો, આપી દીધો. એને એની સામે પણ ના જોયું. ઘરે પહોંચ્યો સાંજે, કબાટ ખોલીને મૂકી, ઇન્ટરેસ્ટ જ નથી તો એનો નંબર શું કામ જોવાનો? બરાબર 15 દિવસ પૂરા થયા, લોટરી ખુલે ને અઠવાડિયે, 15 દિવસે, મહિને, જેવી જેની સ્કીમ, લોટરી ખુલી. જે સેલ્સમેને 5-25ને પકડાવી હતી ને, એને થયું કે લાવો તો ખરા, આપણામાંનો કોકનો નંબર લાગ્યો છે કે નથી લાગ્યો. અને જોયું તો ઓલા ખેડૂતનો લાગ્યો, ખેડૂતનો લાગી ગયો. લાવ, મને ના પાડતો તો મૂકી દેને, નથી લેવી. જો આજે એને $1,00,000 લાગી ગયા, લાવ એને ઘરે જઈને સમાચાર આપો. ઘરે પહોંચ્યો, ઓલો તો ક્યાં હતો? ખેતરમાં. એને તો યાદ નથી કે આજે લોટરી ખુલવાનો દિવસ, લોટરી ક્યાં પડી છે એ ખબર નથી. ઘરે એના બાપા હતા, એને બાપાને કીધું, બાપા જલસા કરો હવે, કેમ શું છે? તમારા દીકરાને લોટરી લાગી ગઈ. એને વળી લોટરી ક્યારે લીધી? અરે એ તો નહોતો ને, તો મેં પકડાવી હતી. અચ્છા, લાગી ગઈ કેટલાની? $1,00,000 છે. બાપો જમાનાનો ખાધેલ હતો ને, બાપાઓના બહુ મજબૂત હોય. હવે બાપો વિચારમાં પડી ગયો કે હવે આ છોકરાને મારે કેવું કેવી રીતના. $1,00,000 એટલે આપણા 70 લાખ રૂપિયા થઈ જાય ને અબાઉટ. આ કેવું કેવી રીતના મારા દીકરાને? એટલે બાપાએ કીધું કે કામ કરું, અતિ હર્ષના સમાચાર છે ને, એ ના અપાય. આજો જૈન દર્શન ક્યાં સુધી પહોંચેલું છે? એને થયું કે હું ચર્ચમાં જઈને પાદરીને બોલાવી લઉં. તમારે ઘરમાં કોઈ બીમાર પડે તમને થાય ને, અપાસરે જઈને મારા સરને બોલાવો. તમને ત્યારે લોટરી લાગે ત્યારે મારા જ નું યાદ આવે, બીમાર પડે ત્યારે હે મારે તો આવો ને ઘરે નૌકાર સંભળાવી જાઓ. હે મારા, કરોડ રૂપિયાની લોટરી લાગી છે તો આવો ને જરા બધાને નૌકાર સંભળાવી જાઓ. બોલો, ચર્ચમાં ગયો ને પાદરીને એને વાત કરી કે મારો દીકરો 35ની ઉંમરનો છે, જવાન જોત છે, લોહી ગરમ છે, અને એમાં એને $1,00,000 લાગી ગયા છે, તમારે જરાક એને સમજાવીને કહેવાનું છે. અચ્છા, એ બધું બરાબર, પણ મને આ બધા કામ છોડીને આવવું ના પાડવે. અરે આવો તો ખરા, તમે ઘરે લઈ ગયા. છોકરો આવે પેલા બધું સમજાવી દીધું, પણ ઓલો કે નહીં, પેલા મારું શું એ મને કયો? તમે તમારું કમિશન ઓકે, જો તમે એને સમજાવીને કહેશો ને, એને કોઈ ઇફેક્ટ જો ના થાય તો તમને 50%, મને 50%. પાદરીને એટેક આવી ગયો. બોલાને તો આવે ત્યારે આને આવી ગયો. હર્ષના સમાચાર. કલ્પના ના કરી હોય કે મને $50,000 મળી જશે, અને અચાનક લાગે તો શું થાય? વર્તમાન યુવાનો છે ને, એની હાલત આવી છે. રૂપિયા આવી જાય છે ને, પછી છકી જાય છે, અને છકી જાય છે ને એટલે રૂપિયા ટકતા નથી.